એ સાબરકાંઠા જિલ્લો વિજયનગર તાલુકો સ્પેશિયલ એજ્યુકેટર તરીકેની કામગીરી બજાવું છું. આજનો મારો વિષય છે સેરેબ્રલ પાલ્સી. સીપી બાળકો કઈ રીતે થઈ શકે છે અને સીપી બાળકોનો પુનર્વસન માટે આપણે શું કરવું જોઈએ એ માટે હું આજે માહિતી આપીશ. સીપી એટલે શું? સીપી એટલે કે મગજનો લકવો. કોઈ પણ બાળકને મગજનો લકવો કાં તો તેના તંતુઓમાં લકવાની થવાની અસર થાય તેવા બાળકોને આપણે સીપી કરીએ છીએ. સીપી થવાના કારણો, સીપી થવાના 3 મુખ્યત્વે કારણો છે: જન્મ પહેલાં, જન્મ સમયે અને જન્મ પછી. જન્મ પહેલાં કયા કારણો છે તેના કારણે બાળક સીપી થઈ શકે? ગર્ભ અવસ્થા દરમિયાન માતાને શરીરમાં કોઈ ભયંકર બીમારી હોવાના કારણે બાળક સીપી થઈ શકે છે. ગર્ભ અવસ્થા દરમિયાન માતા પડી જાય તેના કારણે બાળકને ઈજા થાય છે અંદર, એના કારણે પણ બાળક સીપી થઈ શકે છે. અને ગર્ભ અવસ્થા દરમિયાન કોઈ મેડિસિન, કોઈ દવા ખાવાના કારણે જેનો ઓવરડોઝ થાય તેથી પણ બાળકને ઈજા થતી હોય, તેથી બાળક સીપી થઈ શકે છે. જન્મ સમયે બાળક જ્યારે ડિલિવરી વખતે બાળકના મગજના ભાગમાં કોઈ શસ્ત્રના કારણે ઈજા થાય જેથી બાળક સીપી થઈ શકે. જન્મ પછી માતાને પૌષ્ટિક આહાર ન મળવાના કારણે બાળકને એનો પૌષ્ટિક આહાર મળતો નથી, જેથી પણ બાળક સીપી થઈ શકે છે. જન્મ પછી બાળકને બીમાર થઈ જાય અથવા ખેંચ આવે તેના કારણે પણ બાળકના મગજ ઉપર ઈજા થવાના કારણે બાળક સીપી થાય છે. સીપી 3 પ્રકારો આપેલા છે સીપીના: સ્પાસ્ટિક સીપી, એથેરાઇડ સીપી અને એક્ટેસ્ટિક સીપી. સ્પાસ્ટિક સીપી છે એના પ્રકાર બતાવવામાં આવે છે. આવા પ્રકારના બાળકોમાં શરીરના બધા જ પ્રકારના સ્નાયુઓ જકડાઈ જાય છે, એટલે કે અકળાઈ જતા હોય છે, જેના કારણે બાળક સ્પાસ્ટિક સીપી કહેવામાં આવે છે. આના કારણે હાથ, પગ અને ગરદન ભરેલા હોય છે. બાળકને કાયમી ખેંચ આવે છે. એથેટાઇડ સીપી આવા પ્રકારના બાળકોમાં શરીરમાં કોઈ પણ અંગમાં કંટ્રોલ હોતો નથી. બાળકની સ્વૈચ્છિક ક્રિયા પણ નથી કરી શકતું. શરીરમાં વજન પણ બાળક લઈ શકતું નથી. બાળક સરખું ઊભું રહી શકતું નથી અને ઊંચું થાય છે. એટેક્સિક સીપીમાં બાળક બેલેન્સ રાખી શકતું નથી. બાળકમાં શરીરમાં સ્નાયુઓમાં ઓછી હોય છે, સ્નાયુ તાકાત ઓછી હોય છે. બાળક પોતપોતાની જાતે ઊભું રહી શકતું નથી. હવે સીપી બાળક પુનર્વસન કઈ રીતે કરી શકે? એના માટે આવા બાળકોને કસરત કરાવવી જોઈએ અને તેને અપંગતામાંથી બચાવી શકાય છે. એટલે કે નિયમિત બાળકને કસરત કરાવવામાં આવે તો બાળક ઘણા અંશે સારું થઈ શકતું હોય છે. ઘણા પ્રકારના સાધન સહાયથી બાળકને સીપીમાંથી બચાવી શકાય છે, જેવી કે કેલિપર છે, હેન્ડ સ્લીપિંગ છે નો ઉપયોગ કરીને બાળકને તેને યોગ્ય કરી શકાય છે. આવા બાળકોમાં સીપી ચેરનો પણ ઉપયોગ કરી શકાય છે. આવા બાળકોને અનુરૂપ સીપી ચેર બનાવીને મદદ કરી શકાય છે. હવે આપણે બાળકને રોજિંદી પ્રક્રિયાઓમાં કઈ રીતે કરાવવી જોઈએ એ આપણે થોડી એક માહિતી હું તમને આપીશ. કે આઈડિયલ પ્રવૃત્તિ છે બાળકની કે સંડાસ માટેની તાલીમ આપવામાં આવે, કે સંડાસ પછી બાળક સાફ કરવા માટે ઓટોમેટિક વોશનો ઉપયોગ કરવો એ પણ આપણે શીખવવું જોઈએ. ડિસ્પોઝિબલ નેપકિનનો રૂમાલનો ઉપયોગ કેવી રીતે કરવો તે પણ આપણે શીખવી શકાય. અને બીજી એક વસ્તુ છે કે નાહવા માટેની તાલીમ આપણે કઈ રીતે આપવી. બાથરૂમમાં સૂતા નાહવા માટે મેટનો ઉપયોગ કરવો જોઈએ. પાણી ચૂસી લે
તેવી ક્ષમતાવાળી પથારી અથવા મેટ હોવી જોઈએ. તાલીમ: ખવડાવવાવાળી વ્યક્તિ સામે બેસીને પણ ખવડાવી શકાય. ટેબલ હાથ કે કોણી સુધી પહોંચે તેવું હોવું જોઈએ. જમવા માટે સ્પેશિયલ સાધન જેવી કે એક્યુપેશન થેરાપિસ્ટ કહે તે પ્રમાણે બનાવી અને તેનો ઉપયોગ કરવો જોઈએ. સૂવાની તાલીમ: જે બાળકો ખેંચની બીમારીથી દવા લેતા હોય તેમના માટે ખાસ ધ્યાન રાખવા જેવું જોઈએ કે દિવસ કે રાતે તે સતત સૂતું ના રહે. થોડા સમયના અંતરે તેને જગાડતા રહેવું જોઈએ. સૂતી વખતે હેન્ડ સ્લીપર અને જે પણ સ્પોટિક ડિવાઇસ હોય તેનો ઉપયોગ કરવો જોઈએ. અને કપડાં પહેરવાની તાલીમ: કપડાં હલકા ઢીલા હોવા જોઈએ. કપડાં હંમેશા પલંગ પર સુવડાવીને પહેરાવા જોઈએ.